प्रकरण पांच आकार अने भात प्रस्तावना। मित्रों, आ प्रकरण मां आपणे विविध आकारो अने वस्तुओना खूणाओ, किनारीओ अने वक्र सपाटी विषे तेमज तनग्राम आधारित आकारो विषे समझशुं तेमज बनावता शीखीशुं। वक्ररेखा अने सीधी रेखा आधारित डिजाइन जाणीशुं। लादीओनी विविध पेटर्न विषे जाणीशुं अने समझीशुं। आकार अने भात। मित्रों, आपणे आपणी आसपास घणी बधी वस्तुओ जोईए छीए, तेने ध्यानपूर्वक जोईए। ते बधी एक जेवी नथी। जुओ, ब्लेकबोर्ड लंबचोरस आकारनुं छे, आ ट्राफिक सिग्नल त्रिकोण आकारनुं छे, आ फोटो फ्रेम चोरस छे, आ बंगड़ी वर्तुळाकार छे, आ कलर डिश अंडाकार छे। मित्रों, तमे अहीं सहेलाईथी जोई शको छो के लंबचोरस, त्रिकोण, चोरस फक्त सीधी लीटीथी बने छे। आ लीटीओने आपणे सीधी लीटी कहीए छीए। तमे सीधी लीटीने माप पट्टी अथवा કોઈ પણ સીધી ધાર વડે દોરી શકશો, જ્યારે વર્તુળ અને અંડાકાર વળાંકવાળી લીટીથી બને છે। આ પ્રકારની લીટીને વળાંકવાળી લીટી કહે છે। આ લીટીને દોરવા માટે માપ પટ્ટીની જરૂર ન પડે, કોઈ પણ સાધનની સહાય વિના દોરી શકાય। મિત્રો, અહીં થોડાક આકારો છે જે સીધી લીટીનો ઉપયોગ કરીને બનાવી શકાય, જ્યારે કેટલાક આકાર વળાંકવાળી લીટીનો ઉપયોગ કરીને બનાવી શકાય। આકારો સાથે ગમત। મિત્રો, અહીં આપણે આપેલી સૂચનાઓનું પાલન કરીને વિદુષકમાં રંગ પૂરીએ, જેમ કે ત્રિકોણમાં લાલ, ચોરસમાં પીળો, લંબચોરસમાં વાદળી અને વર્તુળમાં લીલો। હવે વિદુષકમાં આપેલી સૂચનાઓનું પાલન કરીને રંગ ભરીએ। તો દરેક ત્રિકોણમાં લાલ રંગ ભરો, દરેક ચોરસમાં પીળો રંગ ભરો, લંબચોરસમાં વાદળી રંગ ભરો અને વર્તુળમાં લીલો રંગ પૂરો। ધાર અને ખૂણા। મિત્રો, તમે અહીં બે ટેબલ જોઈ રહ્યા છો, એક ચોરસ અને બીજું ગોળ। ચોરસ ટેબલને ચાર ખૂણા હોય છે તેમજ સીધી ધાર છે। ગોળ ટેબલને એક પણ ખૂણો નથી, તેમને સીધી ધાર નથી, તેમને વક્રધાર છે। મિત્રો, આપણી આસપાસ ઘણી બધી એવી વસ્તુઓ હોય છે જેને સીધી ધાર હોય છે, જેમ કે પુસ્તક, ખુરશી, પતંગ વગેરે। તેને ખૂણાઓ પણ હોય છે અને ઘણી બધી વસ્તુઓ એવી છે કે જેને વક્રધાર હોય છે, ઉદાહરણ તરીકે પૈડું, થાળી વગેરે। આ વસ્તુઓને કોઈ ખૂણા નથી। આમ સીધી ધારવાળી વસ્તુઓને ખૂણાઓ હોય છે, જે વસ્તુઓને ફક્ત વક્રધાર હોય છે તેવી વસ્તુઓને કોઈ ખૂણા હોતા નથી। મિત્રો, હવે અહીં આપેલ કોષ્ટક જુઓ, તેમાં આપેલ વસ્તુઓને ખૂણો છે કે નહીં તે જણાવો। વળી દરેક વસ્તુઓની ધાર અને ખૂણાઓ ગણો। પહેલી વસ્તુ પાસો છે, તેને ખૂણાઓ છે, તેને 12 ધાર અને 8 ખૂણાઓ છે, પરંતુ આ બોલને એક પણ ખૂણો નથી, પરંતુ એક ધાર છે। આ રબરને ખૂણાઓ છે, તેને 12 ધાર અને 8 ખૂણાઓ છે। આ ઈંડાને એક ધાર અને એક પણ ખૂણો નથી। જ્યારે કાગળના ટુકડાને 4 ધાર અને 4 ખૂણાઓ છે। મિત્રો, હવે તમને સમજણ પડી હશે કે માત્ર સીધી રેખાઓ વાપરીને એવી આકૃતિ દોરી ન શકાય કે જેને ખૂણા ન હોય। મિત્રો, હવે આ આકૃતિને કાળજીપૂર્વક જુઓ
તેને સીધી ધાર અને વક્ર ધાર એમ બંને ધાર છે. 10 ગ્રામ. મિત્રો, 10 ગ્રામ એ ચીનનો પ્રાચીન કોયડો છે. 10 ગ્રામના ટુકડાઓથી આપણે પ્રાણીઓના, માણસોના અને વસ્તુઓના ઘણા આકારો બનાવી શકીએ છીએ. આપણે અહીં 5 ટુકડાનો 10 ગ્રામ બનાવી શકીએ. તમારો પોતાનો 10 ગ્રામ બનાવવા માટે ચોરસ કાગળનો ટુકડો લો. અહીં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે લીટી દોરો. હવે તેને કાળજીપૂર્વક ટુકડાઓમાં કાપો અને ટુકડાઓને અલગ કરો. આપણે આ 5 ટુકડાઓનો ઉપયોગ કરીને ઘણી બધી જુદી જુદી આકૃતિ બનાવી શકીએ છીએ. તેવી જ રીતે આપણે 7 ટુકડાઓનો 10 ગ્રામ બનાવી શકીએ છીએ. આ માટે એક ચોરસ કાગળનો ટુકડો લો. અહીં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે લીટી દોરો. હવે તેને કાળજીપૂર્વક ટુકડાઓમાં કાપો અને ટુકડાઓને અલગ કરો. આપણે આ 7 ટુકડાઓનો ઉપયોગ કરીને કેટલાક રસપ્રદ આકારો બનાવી શકીએ છીએ. અહીં દર્શાવેલા ટુકડાઓને ક્રમમાં ગોઠવી શકીએ છીએ જેથી આપણને સુંદર આકાર મળશે. પેટર્ન 1. વણાટની પેટર્ન. મિત્રો, અહીં આપેલા ગાલીચા જુઓ. તેની ઉપર ઘણી જુદી જુદી ભાત જોવા મળે છે અને તમે એ પણ જોઈ શકો છો કે કોઈ એક ભાતમાં કોઈ એક આકારનું પુનરાવર્તન થાય છે. થોડાક આકાર સીધી રેખાના તો કેટલાક આકાર વક્ર રેખાના બનેલા છે, જ્યારે થોડા આકારો સીધી રેખાના બનેલા છે, ત્યારે થોડા આકારો બંને રેખાના એટલે કે સીધી રેખાના અને વક્ર રેખાના બનેલા છે. મિત્રો, તમને કપડા, શાલ, સાડી, સાદડી, ગાલીચામાં આવી કેટલીક ભાત જોવા મળશે. ભોંયતળિયાની પેટર્ન. મિત્રો, તમે જેમાં પેટર્ન હોય તેવું ભોંયતળિયું જોયું છે? આ ભાત કેવી રીતે બનાવવામાં આવે છે તે તમે જાણો છો? મિત્રો, આ ભાત સમગ્ર ભોંયતળિયા પર કોઈ પણ જાતની ખાલી જગ્યા સિવાય એકબીજામાં બરાબર બંધ બેસતી લાદી પાથરીને બનાવવામાં આવે છે. ઉદાહરણ તરીકે લાદીઓનો આકાર જુઓ અને તેઓ કેવી રીતે બંધ બેસતી થાય છે તે જુઓ. આવી લાદી ભોંયતળિયે લગાવવાની ક્રિયાને લાદી બેસાડવી કહે છે. મિત્રો, હવે આ 6 બાજુવાળી લાદી જુઓ. તેથી કોઈ પણ જાતની ખાલી જગ્યા સિવાય આ આકારની લાદીઓ સંપૂર્ણ ભોંયતળિયાને કેવી રીતે ઢાંકી શકશે તેનો અહીં ખ્યાલ આવે છે. મિત્રો, અહીં કેટલીક લાદીઓ અને તેમાંથી બનતી પેટર્ન એટલે કે ભાત દર્શાવેલી છે. હવે કઈ લાદીથી કઈ પેટર્ન બને છે તે જોઈએ. અહીં પેટર્ન એ એવી લાદીથી બને છે કે જેને 6 બાજુઓ હોય. તેથી આ લાદીનો ઉપયોગ કરીને પેટર્ન એ બનાવી શકાય. પેટર્ન બી એવી લાદીથી બનશે કે જેમાં ચોરસ હોય અને 4 ત્રિકોણ હોય. તેથી આ લાદીનો ઉપયોગ કરીને પેટર્ન બી બનાવી શકાય. તેવી જ રીતે પેટર્ન સી માટે આપણને ત્રિકોણાકાર લાદીની જરૂર પડશે. તેથી પેટર્ન સી ને આ લાદી સાથે જોડીશું. પેટર્ન ડી માટે આપણને એવી લાદીની જરૂર છે કે જે ચોરસ હોય અને તેમાં પણ 3 ત્રિકોણ દોરેલા હોય. તેથી આપણે પેટર્ન ડી ને આ લાદી સાથે જોડીશું. મિત્રો, હવે અહીં જુઓ. અહીં દેખાતી પેટર્ન આ લાદીમાંથી બનાવવામાં આવી છે. આ પેટર્નમાં 3 પ્રકારના રંગોનો ઉપયોગ કર્યો છે જેથી તે પગથિયા જેવું દેખાય. આ 2 રંગોનો ઉપયોગ કરવાથી
તે પીળા અને વાદળી ફૂલોથી જુદા પ્રકારની પેટર્ન બને છે. આ જુદા જુદા રંગોનો ઉપયોગ કરવાથી પણ જુદી જુદી ભાત બનાવી શકાય. હેતુ: આ પ્રકરણને અંતે તમે શું શીખશો? વિવિધ આકારો અને વસ્તુઓના ખૂણાઓ, કિનારીઓ અને વક્ર સપાટી વિશે સમજશો. પેનગ્રામ આધારિત આકારો સમજશો અને બનાવતા શીખશો. લાદીઓની વિવિધ પેટર્ન વિશે જાણશો.